નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે। એ અંતર્ગત આજે આપણે જીવામૃત કેવી રીતે બને એની ખરી અને સચોટ પદ્ધતિ વિશે આપણે જગદીશભાઈ આગળથી વિસ્તૃત માહિતી મેળવશું। તો નમસ્કાર ખેડૂત મિત્ર। નમસ્કાર। આપનું નામ જણાવો। જગદીશભાઈ બાબુભાઈ તળાવી। ઓકે, આપનું સરનામું જણાવો। વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી। અને આપનો મોબાઈલ નંબર જણાવો। 9909495532। હવે તમે કઈ પદ્ધતિથી આ જીવામૃત બનાવો છો ખેડૂત મિત્રોને જણાવો। સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી, બરોબર। એમાં મુખ્ય જે વસ્તુ છે પાયાની, તે જીવામૃત છે। જમીનને જે પ્રકારના બેક્ટેરિયા એ ગાયના સાણમાં છે, બરોબર, એ બધું પૂરું પાડે છે જીવામૃત। જીવામૃત એક કરોડોની સંખ્યામાં સાણમાં રહેલા બેક્ટેરિયા છે જે વધારે ડેવલપિંગ થાય છે। ગાયનું સાણ છે તાજું, તાજું ગાયનું સાણ અને ગૌમૂત્ર મિક્સમાં, બે મિક્સ છે, બરાબર। એટલે એ વધારવાની આ પ્રક્રિયા છે। બેક્ટેરિયાનું પ્રમાણ વધશે। કરોડોની સંખ્યા હોય ને ગાયના સાણમાં બેક્ટેરિયા રહેલા, એ વધારેમાં વધારે સંખ્યામાં થઈ જાય છે। આ જીવામૃત બનાવીશું। જીવામૃત એટલે એ જમીનને આપણી પોસી ભૂરભૂરી અને અળસિયા બધું આવે છે એનાથી। ખેડૂત મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જીવામૃતના ફાયદાઓ અને એની ઉપયોગિતા વિશે જોયું। હવે જીવામૃત બને કેવી રીતે એ આપણે આ જગદીશભાઈ આગળથી માહિતી મેળવશું। તો ખેડૂત મિત્રોને જણાવો કે જીવામૃત બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે। પ્રથમ તો આપણે ગાયનું તાજું સાણ લીધું છે 10 કિલો। 10 કિલો જોઈએ, બરાબર। 10 કિલો ગાયનું તાજું સાણ, બરાબર। અને આ 20 કિલોની ડોલ છે। 10 લીટર આમાં ગૌમૂત્ર નાખ્યું છે। એટલે કે ગાયનું તાજું સાણ 10 કિલો અને ગૌમૂત્ર કેટલા લીટર આમાં એડ કરેલું છે તમે આ ડોલમાં? એટલે કે બંને વસ્તુ, એટલે કે 10 લીટર ગાયનું ગૌમૂત્ર અને 10 કિલો ગાયનું તાજું સાણ આ ડોલની અંદર લીધેલું છે અને આ ડોલ 20 લીટરની છે, બરાબર। અને ત્યારબાદ આ અડદનું હમણાં મેં ઓલું દાળ કરાવી છે, બરોબર। એટલે કે જીવામૃત બનાવવા માટે એક અડદની દાળ જોઈએ। એટલે ગમે તે કઠોળ હાલે, કઠોળ હાલશે ગમે તે, સાળાને હાલે ગમે એનું। કઠોળ કયું હાલશે તમે જણાવો। ફાડા જે થતા હોય એ કઠોળ ગમે, એટલે કે ચણા હાલશે। ચણા છે, દાળ છે, બેસન છે, ગમે વેસ્ટ હોય તો હાલશે। એટલે કે મતલબમાં કોઈ પણ પ્રકારની દાળ એમાં હાલશે, બરાબર। પ્રકારની દાળનો ભૂકો હોય, ભૂકો હોય અથવા તો એને દળેલું હોય એ લેવાનું। અડદની દાળ હમણાં બનાવી એટલે એનું નીકળ્યું મારા, એટલે એ મેં આમાં ઉપયોગ કરું છું। ગયા વખતે તુવેરની દાળનું હતું। એટલે આ જીવામૃત બનાવવા માટે એક આ પ્રકારનું લોટ લેવાનો રહેશે, બરાબર। અને આ છે ઈ કેમિકલ વગરનો ગોળ છે, એટલે કે આ ગોળ છે, બરાબર। અને ખેડૂત મિત્રો, આ કેમિકલ વગરનો ગોળ લેવાનો છે અને ગોળ ખેતીવાળાને હું 10 ડબ્બા ભરી આવ્યો। તો એ ગોળ કેટલો લેવાનો હશે આપણે આ જીવામૃત બનાવવા? 1 કિલો ગોળ લેવાનો। 1 કિલો ગોળ લેવાનો અને આપણે ગમે કઠોળનો લોટ હાલશે। 1 કિલો લોટ, 1 કિલો ગોળ, બરાબર। અને ત્યારબાદ ખોબો સજીવન બેક્ટેરિયા વાળી માટી, વડલાની શેની અથવા તો ગમે ને શેડા પાળે ઝેર જંતુનાશક છાંટા વગેરે અહીં રાખો તમે। અહીં જોર્યું સજીવન છે, ગમે રાફડાની હાલશે કે વડલાની છે ની, ગમે ને શેડા પાળાની, એટલે કે જંતુનાશક છટાણેલા વગેરેની હોવી જોઈએ। તો આ ધૂળનું પ્રમાણ કેટલું રાખશું આપણે? ધૂળ કેટલી લેશું? 1 ખોબો બેરલમાં। એક બેરલમાં 1 ખોબો। અને હવે બેરલ જોઈશે, બરાબર, જીવામૃત બનાવવા માટે? 200 લીટરનું ટીપણું જોઈએ। એટલે કે કેટલા લીટરનું ટીપણું જોઈશે? 200 લીટરનું ડ્રમ। એટલે કે ખેડૂત મિત્રો, જે ડ્રમની અંદર, એટલે કે એક બેરલની અંદર 200 લીટર પાણી સમાતું હોય એવું આપણે એક બેરલ લેશું, બરાબર। હવે બીજું, જો સાઈડો ન હોય તો આપણે કોથળો ગમે ઢાંકવાનો, પ્લાસ્ટિક નથી ઢાંકવાનો। કોથળો ઢાંકવાનો છે, એક કોથળો જોઈએ, બરાબર, બેરલ જોઈશે, બરાબર। નાખ્યા કેડે બેરલ એટલું અધૂરું રાખવાનું। ઓકે ઓકે। અને એને લાકડી વડે સવારે 1 કે 2 મિનિટ ઘડિયાળની દિશાએ। હવે ખેડૂત મિત્રોને જીવામૃત બને એ રિયલ પ્રત્યક્ષ પદ્ધતિ જણાવો તમે। હાલો ને પ્રત્યક્ષ બતાવી દો।
પેલા સાણ એડ કરીશું, બરોબર. સાણ અને ગૌમૂત્ર બે છે, બરાબર. 10 લીટર ગૌમૂત્ર છે અને 10 કિલો સાણ છે, બરાબર. તો ખેડૂત મિત્રો આ ટીપણાની અંદર આ પાણીનું ભરેલું ટીપણું છે એની અંદર એડ કરી રહ્યા છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, બરાબર. આ ટીપણાની અંદર ગાયનું સાણ અને ગૌમૂત્ર એડ કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ ડોલ બતાવો, આ ડોલ ની અંદર, બરાબર. આ વસ્તુ એડ કરવાનું. કેટલું અધૂરું રહ્યું ભાઈ, બરાબર. એટલે કે કેટલું અધૂરું રાખવાનું છે આપણે ટીપણા પાણીનું. પેલા પાણીનું ભરી લેવાનું, બરાબર. અને કેટલું અધૂરું રાખવાનું છે, મતલબ આ બધું ભરાઈ જાય ને એટલું અધૂરું રહેવું જોઈએ, કારણ કે ભરાઈ જાય એટલે 4 દિવસ ને ઉપર આવશે, બરોબર. પછી જયારે બની જાય ને તો આ બધું આંગળી દ્વારા તમે જણાવો કેટલું ઊણું રહેવું જોઈએ આ પાણી આપણે એટલું અધૂરું રાખવું. ઓકે ઓકે, હાલો ખેડૂત મિત્રો જોઈ. આ રીતે ખેડૂત મિત્રો આપણે હવે ગૌમૂત્ર અને સાણ એડ કર્યા બાદ હવે જો આ લોટ એડ કરી રહ્યા છે. એ કોઈ પણ તમે બેસનનો અથવા કોઈ પણ દાળ હોય, મગ હોય, અડદ હોય, કોઈ પણ તમે લઈ શકો છો, બરાબર. અને પ્રમાણ 1 કિલો લેવાનું છે, બરાબર. ડ્રમ ની અંદર 1 કિલો. હા, એક ડ્રમ ની અંદર, એટલે કે 200 લીટર નું જે આપણે દ્રાવણ બને એની અંદર આપણે 1 કિલો એડ કરીશું. હવે ખેડૂત મિત્રો આપણે જે ક્યાંથી આ ધૂળ લાવ્યા એ કેટલી લેવાની છે? આ 1 ખોબો ધૂળ લીધી, બરાબર. જગદીશભાઈ 1 ખોબો ધૂળ લીધી આપણે. અને એ ક્યાંથી લાવ્યા છે આપણે? આ તો તમે આ ધૂળ ક્યાંથી લીધી છે ખેડૂત મિત્રોને જણાવો. પાળે રાફડી છે ને એમાંથી લઈ આવું છું. રાફડાની લીધી છે, બરાબર. અથવા તો તમે વડલા કે કોઈ વૃક્ષ નીચે જ્યાં જંતુનાશક દવાનો યુઝ ન થયો હોય ત્યાં આપણે પ્રોસેસર મળી થાવ. આવી રીતે મળશે બડબડિયા બોલવા હલાવશો નથી. હાલો હવે એક ગોળ આ રીતે ખેડૂત મિત્રો આપણે કોઈ પણ ધૂળ છે જે વડલા નીચેની હોય કે ભાઈ શેઢાપાળા ઉપર હોય જ્યાં જંતુનાશક દવા નથી વપરાણી એની લીધી. હવે આપણે જો ખેડૂત મિત્રો ગોળ લઈ રહ્યા છે, 1 કિલો ગોળ લેવાનો છે 1 બેરલ જીવામૃત બનાવવા માટે. અને એ ગોળ તમારે ખેડૂત મિત્રો દેશી લેવાનો છે, એટલે કે આ દેશી છે, તમે જોઈ શકો છો. ખૂબ નજીકથી બતાવું. હવે 1 કિલો જ લેવાનો છે અને એ દેશી હોવો જોઈએ ને એની અંદર કોઈ પણ જાતની દવા નો સાટેલી હોવી જોઈએ, એટલે કે કોઈ પણ જાતની દવાનો કેમિકલ વગરનો હોવો જોઈએ અને કોઈ પણ જાતની દવા એડ કરેલી ન હોવી જોઈએ, એટલે કે દવા વાળો નથી લેવાનો. બજારમાં દેશી લેવાનો છે. આ રીતના 1 કિલો તમારે ગોળ લેવાનો છે. ખેડૂત મિત્રોને બતાવો કઈ રીતે એડ કરો છો. અને આમ તો ઓગળી નાખો તો સારું પડે, પણ આમ સીધો નાખી જો તો વાંધો નહીં, ઓગળી જશે, બરાબર. ઓગળી જાય. બેક્ટેરિયાનો ખોરાક છે આ, બેક્ટેરિયાનો ખોરાક છે. હવે એનું કામ કેવું કરે છે જીવામૃત ની અંદર ગોળનું કામ તો રહે ને સારામાં સારું, એટલે ડેવલપિંગ સારું થાય, એટલે કે બેક્ટેરિયાનું ડેવલપ સારો થાય છે, બરાબર. એટલે કે બેક્ટેરિયાના ગ્રોથ માટે તમે આ ગોળ એડ કર્યો અને એ ગોળ દેશી છે. તમે જોઈ શકો છો એની સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે. અને શેઢાપાળાની કે વડલાની માટી હુકમ લેવાની કે ભાઈ નવા જે સારા બેક્ટેરિયા હોય ને ઈ તમારા લેબમાં આવી જાય, બરોબર. ઓકે ઓકે, સારા બેક્ટેરિયા માટે આપણે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો સારા બેક્ટેરિયા માટે આપણે કામ ના હોય એ બધા આમાં આવી જાય આપણામાં. એટલે કે હવે કઈ પ્રોસેસ કરવાની ખેડૂત મિત્રો હલાવવાનું છે આને. આ રીતે બધું એડ કર્યા બાદ કઈ દિશામાં હલાવવાનું છે ખેડૂત મિત્રોને જણાવો. ઘડિયાળની દિશામાં હલાવવાનું, બરોબર. આ રીતે ઘડિયાળની દિશામાં આ રીતના એક લાકડી લેવાની છે અને એના દ્વારા આપણે ઘડિયાળની દિશામાં આ મિશ્રણને આપણે હલાવવાનું છે. હવે આ મિશ્રણને આપણે કેટલો સમય હલાવીશું ખેડૂત મિત્રોને જણાવો. આવી રીતે 1 મિનિટ હલાવવાનું. 1 મિનિટ હલાવવાનું. દિવસમાં કેટલી વાર આ રીતના આપણે પ્રોસેસ કરીશું લાકડી વડે? સવારે અને સાંજે, એટલે ઝડપથી બની જાય. સવારમાં 1 વાર અને 1 વાર સાંજે, બરાબર. અને કેટલા દિવસ સુધી આપણે સતત આ પ્રક્રિયા કરવી પડશે કે લાકડીનો ઉપયોગ કરીને આ રીતના મિશ્રણ હલાવવા માટે? શિયાળામાં 7 દિવસ લાગશે. શિયાળામાં ખેડૂત મિત્રો 7 દિવસ થાય અને ઉનાળો હશે ને તો 4 દિવસમાં બની જાય. અને આ ખેડૂત મિત્રો જો આ રીતના ફરી રહ્યું છે આ દ્રાવણ, તમે જોઈ શકો છો. બડબડિયા મળશે, બોલો. બની જાય ને એટલે આ બધું ઘાટું છે એઠું બે જાય અને સ્લેરી એકદમ પીળી થઈ જાય.
અને આજ આ કેટલા દિવસમાં તૈયાર થાય એ ખેડૂત મિત્રો અત્યારે હાલમાં શિયાળો છે બરોબર, એટલે 6-7 દિવસ લાગશે. અને ઉનાળામાં કેટલો દિવસ લાગે? 4 દિવસ. 4 દિવસની અંદર ઉનાળામાં બની જાય છે. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો આ દ્રાવણ ફરી રહ્યું છે બરાબર. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે એ કેવી રીતે ખેડૂત મિત્રોને જણાવો, ખબર પડશે? પીળું થઈ જાય, એકદમ પીળું થઈ જશે બરાબર. ત્યારે આપણને ખ્યાલ આવી જાય આ સાણ છે ને હેઠું બે જાય, સ્લેરી છે એ ઉપર આવશે. પછી આવી રીતે આમ 2 નળ છે, જોવો ભાઈ ખેડૂત મિત્રો, આ 2 નળ છે, એક ને એક 2 નળ છે. આ ઉપલામાંથી તમારે જયારે પાવવું હોય ત્યારે આ ઉપલામાંથી લેવાનું અને હલાવવાનું નહીં બરોબર. આ રીતે ઉપલામાં બરાબર. એક દિવસ છેલ્લો દિવસ હલાવવાનું નહીં, એટલે પછી આમાં તમે ઉપયોગ કરી શકશો. અને નીચેના નળનો ઉપયોગ જણાવો ખેડૂત મિત્રો. નીચેનો તો ઘાટું જે કાઢવું હોય ને એ ઘાટું જે મિશ્રણ છે એ નીચેથી નીકળી જાય બરાબર. હવે આ જીવામૃત બનાવવા માટેનો ખેડૂત મિત્રોને ખર્ચ કેટલો થાય જણાવો. ખર્ચ તો તમે જોયું, એક ગોળ અમે લાવ્યા હતા 30 રૂપિયા કિલો બરોબર, ભરાયો હતો ડબ્બા બધી બરાબર. એટલે એક 30 રૂપિયાનો જે લોટ તો મારા જે દાળ મેં કરાવી એનો લોટ મેં લઈ લીધો. ઓકે તો એ તો લોટ તો ઘરનો જ છે બરાબર. બીજો કઈ આમાં ખર્ચ નથી, ગાય છે એ આપણે રાખવી છે ક્યારે. અને તમે ગાય પાળો છો. હવે તમે આ કઈ મોલાત ની અંદર આ જીવામૃત નો ઉપયોગ કરો છો તૈયાર થઈ ગયા પછી? આ મોડલ ફાર્મ છે, મિશ્ર પાક બરોબર, હળદર છે, મરચી છે, પછી એમાં કઠોળ બધી પ્રકારનું હતું, અને લીંબુ છે બરોબર, 7-8 જાતની વસ્તુ છે, પછી સરગવા છે, એમાં બધામાં તમે બધી વનસ્પતિમાં હાલે એકમાં. હવે આનો વપરાશ તમે કેવી રીતે કરો છો? છંટકાવ કરો છો કે પછી ડ્રીપ ઇરિગેશન માં આપી શકાય? જયારે મને સ્પ્રે કરવાનો હોય ત્યારે હું લીટર નાખું છું. અને સ્પ્રે કરી શકાય ને? સ્પ્રે માં લીટર વાપરવાનું મોટી મોલાદમાં. અને પછી ડ્રીપ ઇરિગેશન માં આપવું હોય તો ડ્રીપ ઇરિગેશન માં નળ થી અહીંથી આપવાનું. આ રીતે નળ દ્વારા ડ્રીપ ઇરિગેશન નળી જોઈન્ટ કરી અને ડ્રીપ ઇરિગેશન માં વહી જાય, ગાળીને વ્યવસ્થિત આપવાનો, યાદી હલાવવાનું નહીં છેલ્લા દિવસોમાં. હા, તો ડ્રીપ ઇરિગેશન ને કોઈ નુકસાન ન થાય બરાબર, એ રીતે આપવાનું. શોકઅપ થવા કરે. તો આપણે છંટકાવે કરી શકીએ છીએ, ડ્રીપ ઇરિગેશન દ્વારા આપણે જીવામૃત આપી શકીએ છીએ બરાબર. ખેડૂત મિત્રોને તમે તમારી મોલાતમાં આ વસ્તુનો છંટકાવ કર્યો તો એના ફાયદા કેવા કર્યા જણાવો તમે. ફાયદા તો તમે પ્રત્યક્ષ આંટો મારી લો ફાર્મમાં ગમે જગ્યાએ, આનો ફાયદો કેવો છે તમને ખ્યાલ આવી જાય. જે રોગ જીવાત છે, આ તે મચ્છી છે, એ બધું આની ગંધ ને હિસાબે નહીં આવે. હવે તમે આ જીવામૃત કેટલા વર્ષથી બનાવી રહ્યા છો? અમારા 3 વર્ષ પૂરા થયા. 3 વર્ષ હું વાપરું છું. મારી જમીન એકદમ પોસીને ભૂરભૂરી થઈ ગઈ છે. ઓકે. અત્યારે મારે આ જમીન નકર આ એરિયો કડક ગણાય બરોબર, રેતી વાળા કડક એરિયો ગણાય, તો એની અંદર મેં હળદર નો પાક ઉભો છે મારે અત્યારે હાલમાં મારા ફાર્મ ની અંદર. તો શક્ય છે એમ આ જીવામૃત ને બધી વસ્તુ વાપરીએ છીએ એના હિસાબે. તો તમે આ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કેટલા વર્ષથી કરી રહ્યા છો? મારે 3 વર્ષ થયા બરોબર. ઓકે. મેં બધી જગ્યાએ એની શિબિરો કરી. મારા મિત્ર છે કે એને લઈ ગયા કે ભાઈ આ રીતનું શક્ય છે એમ, અને એની પ્રેરણા લીધી. અને સુભાષ પાલેકરે બહુ સરસ કામ કર્યું છે કે દેશને જાગૃતિની, ખેડૂતોને જાગૃત કર્યા ઘણા બધાને, અને ઝેર મુક્ત બધાને ખોરાકો મળી રહ્યા છે. એના માટે એને પ્રયત્ન કર્યો છે. અને સારામાં સારું એનું શિબિરું અને સારો બધો એ બોધ આપે છે ખેડૂતોને, અને બહુ કામની વસ્તુ છે. અને કોઈ જાતનું ઝેર જંતુનાશક નો ખર્ચ નથી, 0 બજેટ ખેતી છે. આમાં જોવો તમે, આમાં ખર્ચ ક્યાં છે? બધી વસ્તુ વસાવી લીધી પછી કઈ ખર્ચ નથી કરવાનો બરોબર. એ રીતનું સારું માર્ગદર્શન આપે છે. આ રીતે આપણે પ્રાકૃતિક વસ્તુ આહારમાં ઉપયોગ કરીશું તો આપણને રોગનું પ્રમાણ પણ ઘટી જશે. હા, ઘટી જાય. એ તો 100%ની વસ્તુ છે. અને આપણી આયુષ્ય પણ વધશે. ઝેર જંતુનાશક નાખ્યા વગરની વસ્તુ આપણને કેટલી મીઠી લાગે, કેટલું આપણને સારું લાગે. ફાર્મ ની અંદર પણ આટો મારવી તો આપણને ગમે કે ભાઈ આમાંથી ગમે એ વસ્તુ ખાવી તો આપણે કઈ જોખમ નથી. આ રીતે આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું તો આપણા શરીરની અંદર કોઈ પણ જાતના રોગ નહીં આવે. પછી આપણને આપણા શરીરના કોઈ અંગો એ ખરાબ નહીં થાય, અને આપણા શરીરના તમામ અંગો સારા રહેશે. આમાં બધું ગૌમૂત્ર છે, ખાટી છાશ છે, આ જીવામૃત માટે ઓલું છે ગૌમૂત્ર સાણ, એ બધું ગાયની જ વસ્તુ વપરાય છે આમાં. એટલે
સ્વાસ્થ્ય માટે બહુ સારું છે. તમે 200 લીટર બેરલ ની અંદર જીવામૃતનું દ્રાવણ બનાવ્યું તો એ કેટલા વીઘામાં થશે? એટલે ખેડૂત મિત્રોને એક પ્રશ્ન હોય કે ભાઈ આપણે કેટલું બનાવવું એમ, તો એક આ જવાબ આપો. અમારું 3 વીઘાનું માપ છે. ઓકે, એટલે કે એક બેરલ 2.5 થી 3 વીઘામાં. ઓકે, તમે 2.5 થી 3 વીઘામાં એક બેરલ બનાવો, એટલે મતલબમાં 1 એકર. ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આ જગદીશભાઈ જણાવે છે કે ભાઈ તમારે જો આ રીતના જીવામૃતનો ઉપયોગ કરવો હોય તો 1 એકરની અંદર 1 બેરલ આ રીતે આપણે જીવામૃત તૈયાર કરવું પડશે. હા, ઉગતી મોલાદમાં નહીં પાવાનું, બરોબર. જયારે મોલાદ આપડી ઉગતી હોય ઝીણી ઝીણી હોય ત્યારે જીવામૃત હારે નહીં આપવાનું, બરોબર. એટલે કે મોટી મોલાદ થાય ત્યારે આપણે એનો છંટકાવ કરવો અથવા હોય ને એટલે થોડુંક સ્ટ્રોંગ પડે, બરોબર. એટલે કે મોલાદ મોટી થાય પછી એનો ઉપયોગ કરવો, પછી ઉપાડીએ કે સારી રીતે. ઓકે ઓકે, એટલે સારું ન જોઈએ મતલબમાં. હા, એટલે સારું પરિણામ મેળવવું હોય તો થોડીક એવડી થઈ જાય ને, એટલે મોલાદ થોડીક મોટી થાય 1 ફૂટ 1.5 ફૂટ જેવી થઈ જાય પછીથી આપણે જીવામૃત નો ઉપયોગ, અથવા તો હાવ કોરી જમીન હોય ત્યારે છંટકાવે, પણ આમ પાવામાં સારું રહે. ઓકે ઓકે, પાવામાં અથવા છંટકાવમાં સારું રહે. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.